હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ પૂજા પટેલ. આજે આપણે આ વિડીયો થ્રુ પરફોર્મ કરશું વાય ફ્રેક્ટલ ટ્રી ડ્રોઈંગ યુઝિંગ પાયથન ઇન પાયથન ટર્ટલ પ્રોગ્રામિંગ. તો આને આપણે મિની પાયથન પ્રોજેક્ટમાં કહી શકીએ. સો લેટ્સ ગેટ સ્ટાર્ટ. સૌથી પહેલાં તમે ટર્ટલ નામની લાઇબ્રેરી ઇમ્પોર્ટ કરાવી દીધી ફ્રોમ ટર્ટલ ઇમ્પોર્ટ સ્ટાર. મતલબ કે ટર્ટલ લાઇબ્રેરીની અંદર જેટલી પણ એના એલિમેન્ટ્સ આવતા હશે તે બધા હું અહીંયા ઇમ્પોર્ટ કરાવી દઈ શકું છું યુઝિંગ ઓનલી સ્ટાર સિમ્બોલ. હવે હું એની સ્પીડ આપું છું ફાસ્ટેસ્ટ એન્ડ ધેન આફ્ટર હું અહીંયા ડિગ્રી આપી દઉં છું કે તે એક્સ અક્ષિસથી લઈને વાય અક્ષિસ સુધી જ મારું વાય ફ્રેક્ટલ ટ્રી ડ્રો થતું હોવું જોઈએ. એની મેં અહીંયા સાઇઝ આપી દીધી છે અને એના 7 લેવલ્સ મેં આપી દીધા છે. જે આપણે ટ્રી જનરેટ કરીએ છીએ બાઇનરી ટ્રી, એવી જ રીતે મને અહીંયા કંઈક અહીંયા જનરેટ કરીને આપશે, પણ મેં અહીંયા 7 લેવલ આપેલા છે. ધેટ્સ વાય તે આવી રીતે 7 લેવલ્સ જનરેટ કરે છે. તો અહીંયા વાય ફ્રેક્ટલ ટ્રી એનું ટાઇટલ એટલે આપવામાં આવેલું છે કેમ કે આ જે સિમ્બોલ છે તે વાય સિમ્બોલનો જ યુઝ કરીને બાઇનરી ટ્રીની જેમ તે તેનો શેપ જનરેટ મને કરીને આઉટપુટમાં આપે છે.